गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप व्याकरण में एक नवा मुद्दा अभ्यास करूँ जेनु नाम है समरी राइटिंग। समरी राइटिंग ने बीजा वाक्य में अथवा तो बीजा अर्थ में इंग्लिश में प्रिसाइस राइटिंग कहमें और प्रिसाइस राइटिंग गुजराती थे संक्षिप्तीकरण जे ते भाई रहा छो कि एक फकरो आपेलो हो फकरा ने तेरे टूंक में अथवा तो तीजा भाग में केव रीते लखो तीन आप आज चर्चा करूँ। तो जुओ सौ पहला तो अपने नियमों जो है तो प्रश्न गुजराती पेपर में तो अपने जोलो ते आ प्रश्न और गुजराती में तो आपने तमारो जवाब पण हशे, परंतु अंग्रेजी में आज फकरा ने तमारे वन थर्ड भाग में फेरवानुं सहेलू छे। तमारे फकरा ने पहला तो बराबर ध्यान थी बे त्रण वार वाँची लेवानो छे अने तमारा आपेला फकरा में तमने शुं कहेवा मांगे छे तेनो हार्ट तमे समझी ने तमारी भाषा में टूंक में लखशो तो वन थर्ड पार्ट थी जैसे। हवे केटलीक बाबतो याद रखवा जेवी छे तो फकरा ने वाँची ने तेनो मध्यमवर्ती विचार जाणी लो, याद रखवा जेवुं छे ने। समरी राइटिंग में याद रखवाना नियमो अथवा याद राखो कया कया पॉइंट्स एक तो मध्यवर्ती विचार जाणी लो। चालतू
ત્યાં આખું એક બીજું વાક્ય લખવું ને અથવા તો ત્યાં આખું વાક્ય ન લખવું જો સમરી રાઇટિંગ છે એ પરીક્ષામાં પૂછાતું હોય છે એને અનુરૂપ આપણે આ પોઈન્ટ જોયા છે કે સમરી રાઇટિંગ કઈ રીતે લખવામાં આવે છે અને પરીક્ષામાં તમારે સમરી રાઇટિંગ છે 5 માર્ક્સમાં પૂછાય છે હવે આપણે એકવાર ફરીથી બધા નિયમો જોઈ લઈએ તો સમરી રાઇટિંગ લખતા પહેલા સૌથી પહેલા આપેલા ફકરાને આપણે 2 થી 3 વાર વાંચી લેવાનો જ્યારે આપણે ફકરાને 2 થી 3 વાર વાંચીશું ત્યારે આપણને ફકરામાં રહેલો મધ્યવર્તી વિચાર સમજાઈ જશે કે શું કહેવા માંગે છે ફકરામાં ત્યાર પછી ફકરામાં આવતા બીજા વિચારો છે એને આપણે ક્રમમાં ગોઠવવા એટલે કે નક્કી કરવું કે આ વિચાર પછી હવે હું આ વાક્ય લખીશ અને ફકરાનો સાર તમે જે પણ લખો છો તે 60 થી 70 શબ્દોમાં હોવો જોઈએ એટલે કે બહુ અતિશય વધારે મોટું લખાણ તમારું ના હોવું જોઈએ તમારો ફકરો જેટલી લાઈનનો હોય એને ત્રણ એટલે કે ત્રણ વડે ભાગી નાખો તમે એટલા શબ્દોમાં લખાવો જોઈએ 60 થી 70 શબ્દોમાં એટલે કે એટલા વાક્ય થવા જોઈએ ત્યાર પછી ફકરો વાંચ્યા પછી તમને ખ્યાલ આવે કે તેને અનુરૂપ યોગ્ય શીર્ષક તમે શું આપશો તો એ શીર્ષક અવશ્ય આપો કારણ કે યોગ્ય શીર્ષક આપો છો તમે એનો પણ એક પરીક્ષામાં માર્ક્સ હોય છે અને 4 માર્ક્સ છે તમે નીચે લખેલા લખાણના હોય છે એટલે શીર્ષક જેવું આવડે એવું પ્રયત્ન ચોક્કસ કરવાનો પછી છે બિનજરૂરી પ્રસંગો કે દ્રષ્ટાંતો કાઢી નાખવા તમારા ફકરામાં કેટલીક વાર તમને સમજાવવા માટે નવા નવા ઉદાહરણો આપ્યા હશે કે કોઈ પ્રસંગ રજૂ કર્યો હશે તો જ્યારે તમે સમરી રાઇટિંગ કરો છો ત્યારે તમારે એ પ્રસંગો છે કે ખોટા એમના વાક્યો છે દ્રષ્ટાંતો આપેલા છે તેને અંદરથી કાઢી નાખવાના છે તમારે ફકરાને બને તો તમારે ટૂંકમાં ઇનડાયરેક્ટ સ્પીચમાં લખશો ઇનડાયરેક્ટ સ્પીચમાં લખશો એટલે કે કોઈના દ્વારા થયું છે બરાબર કે એવી રીતે લખશો ને તો તમારા ફકરાને તમે સારી રીતે રજૂ કરી શકશો અને જેમ કે ગુજરાતીમાં આપણે બોલતા જોઈએ છે કે એક શબ્દ ખાલી બોલવાથી ચાલતું હોય તમારું વાક્ય તો તમારે અંદર ફકરામાં આપેલું આખું વાક્ય લખવાની જરૂર નથી જેમ કે કોઈને કહેતા હોય કે જા તો પછી તું અહીંયાથી જા એટલું બધું લાંબુ બોલવાની જરૂર નથી એટલે જ્યાં માત્ર એક શબ્દથી ચાલતું હોય ત્યાં આખું વાક્ય લખવું નહીં હવે આપણે એક ફકરો જોઈશું કે જેના આધારે આપણને ખ્યાલ આવે કે આપણે કઈ રીતે લખાય છે તો નિયમો તમે યાદ રાખજો અને પછી આપણે પ્રયત્ન કરીએ છીએ લખવાનો of the height
it is neither to be, it is neither to be chilled by selfishness nor daunted by danger nor beacon by worthlessness by worthlessness nor defiled by in gratitude. She will sacrifice. She will sacrifice every comfort of who is convinced to his. Convince BTMAEN Convenience. She will surrounded every pleasure to his. Enjoyment she will glory in it. She will glory in name and exalt in his prosperity and in disgrace. Takes him. He will be the. He will be the nearer to all. Nearer to all. For. Misfortune and if
settles upon his name, upon his name, she will still love and cherish him in spite of his disgrace. Keep the entire world beside cast him off, she will be અથવા તો કોની વાત કરવામાં આવે છે, તો એક માતા છે તેનો પોતાના બાળક પ્રત્યેનો જે પ્રેમ છે તે તમને આપણે જોયું કે આ વાક્યમાં દરેક વસ્તુની રજૂઆત કરવામાં આવે છે કે માતા છે પોતાના બાળક પ્રત્યેના જે પ્રેમ છે એમાં બિલકુલ સ્વાર્થી પણ નથી હોતી અને પોતાના સન અથવા તો પોતાના બાળકને ખુશ રાખવા માટે તે દુનિયાની દરેક વસ્તુને સેક્રિફાઈસ કરવા પણ તૈયાર છે. એટલે તમે ફકરો જોશો તો હવે આપણે સૌથી પહેલાં તો ટાઇટલ આપવું શું આપી શકીએ, માતા વિશેનું છે એટલે મધર્સ તો લખી શકીએ અને માતાનો પોતાના બાળક પ્રત્યેનો પ્રેમ છે તો મધર્સ લવ આ ટાઇટલ થશે. તો સૌથી પહેલાં આપણે જ્યારે પણ આ ટાઇટલ લખવાનું છે તો લાઇનમાં મિડલમાં જ લખીશું, બરાબર, મધ્યમાં જ લખવાનું છે અને ત્યાર પછી આપણે તેને કઈ રીતે શોર્ટમાં બનાવીએ છીએ તે પણ આપણે આ ફકરામાં જોઈશું. એકવાર ફકરો આપણે વાંચી જઈએ છીએ કે જેથી તમારી જોડે પણ છે તો તેમાંથી તમે જોતા જજો. તો ધેર ઇઝ એન એન્ડરિંગ ટેન્ડરનેસ ઇન ધ લવ ઓફ એ મધર ફોર હર સન ટ્રાન્સકેન્ડ્સ ઓલ અધર અફેક્શન્સ ઓફ ધ હાર્ટ. ઇટ ઇઝ નાઇધર ટુ બી ચિલ્ડ બાય સેલ્ફિશનેસ નોર ડોન્ટેડ બાય ડેન્જર નોર વીકેન્ડ બાય વર્થલેસનેસ નોર સ્ટીફર્ડ by ingratitude. She will sacrifice every comfort to his convenience. She will surrender every pleasure to his enjoyment. She will glory in his name and exult in his prosperity. And if disgrace overtakes him, he will be dearer to her for misfortunate. And if disgrace settles upon his name, she will still love and cherish him in spite of his disgrace. If the entire world beside cast him off, she will be the entire world to him. તો આ ફકરા પરથી હવે આપણે જવાબ લખીએ છીએ. પહેલાં તમે હજુ પણ એકવાર આ ફકરો આખો મનમાં વાંચી જાઓ કે કઈ રીતે તેનો જવાબ બને છે તે જોઈએ છીએ આપણે. Thank you.
એજ ફકરાનો આપણે સૌથી પહેલા ટાઇટલ શું આપીશું તમારે બ્લુપેનથી લખજો ટાઇટલ લખવાનું છે મધર્સ લવ અને આખી લાઇનમાં વચ્ચે વચ્ચે લખવાનું છે ત્યાર પછી હવે આપણે એનો જવાબ જોઈએ છે કે કઈ રીતે લખાય છે તો અ મધર્સ લવ આન્સર છે અહીં પેરેગ્રાફ પાડી લખજો એ મધર્સ લવ ફોર હર સન બીંગ કોન્સ્ટન્ટ માતાનો લવ છે હંમેશા પોતાના બાળક તરફ નોન એકદાર હોય છે સરપાસીસ ઓલ અધર અફેક્શન એ સન્સ મિસ્ટેક Son's mistake and other misfortunes cannot be conquered. Cannot. When the world neglects him in his misery The mother continues loving him and makes every sacrifice. પૂર્ણ થાય છે હવે આપણે એની ફરીથી ચર્ચા કરીએ છીએ આખા ફકરાની તો સૌથી પહેલા આપણે જોઈશું કે માતાનો પ્રેમ જોયો આપણે આ ફકરામાં હવે એ માતાનો પ્રેમ જોયા પછી આપણે જોઈએ છીએ કે એ જ ફકરો આપણે અલગ રીતે કેવી રીતે બનાવી શકીએ છીએ બહુ જ ઓછા વાક્યોમાં મધર્સ લવ ફોર હર સન બીંગ કોન્સ્ટન્ટ સરપાસીસ ઓલ અધર અફેક્શન્સ તો માતાનો પોતાના પુત્ર તરફનો પ્રેમ છે કેવો એકધારો હોય છે અને તેની ઉપર જે અન્ય લાગણીઓ છે એમાં પણ કંઈ ફેરફાર થતો નથી એટલે એને પોતાનું બાળક હારે જીતે કે કંઈ પણ થાય તો એનાથી કોઈ જ તકલીફ નથી તેનો પ્રેમ તો એકધારો વહ્યા કરે છે સન્સ મિસ્ટેક એન્ડ અધર મિસફોર્ચ્યુન્સ કેન નોટ બી કનેક્ટ ઈટ અહીંયા શબ્દ છે લવ માટે વપરાયો છે કે બાળકની કંઈ ભૂલ હોય અથવા તો કંઈક બીજું નસીબ જો કે મિસ ફોર્ચ્યુન હોય તેનાથી એના પ્રેમમાં કોઈ જ ફેરફાર થતો નથી એટલે કે ઘટતો પણ નથી કે વીક પણ થતો નથી When the world neglects him in his misery. ક્યારેક એક સમય એવો પણ હોય છે કે આખી દુનિયા એનો તિરસ્કાર કરે અથવા તો તેના દુઃખમાં વધારો કરતી હોય છે કે છોકરાને તિરસ્કાર કરે છે ધ મધર કન્ટિન્યુઅસ લવિંગ હિમ ત્યારે માતા છે તેને પ્રેમ તેના ઉપર વરસાવતી રહે છે એન્ડ મેક્સ એવરી સેક્રિફાઈસ અને તેના માટે તે પોતાનું પણ કેટલીક વાર એટલે કે પોતાના સુખ છે
ખુશી છે એ બધાનું પોતે બલિદાન આપવા તૈયાર થઈ જતી હોય છે। तो आम જોઈએ છે કે આ પેરેગ્રાફમાં માતાનો પોતાના બાળક તરફ કયા પ્રકારનો પ્રેમ રહેલો છે તેની આપણે સમરી જોઈએ। હજુ પણ એકવાર ફરીથી આપણે આ જ પેરેગ્રાફની પણ આન્સર છે ફરીથી સમજીએ છે। તો સૌથી પહેલા તો આપણે ટાઇટલ છે મધ્યમાં લખવાનું છે અને મધ્યમાં લખ્યા પછી જે પણ પેરેગ્રાફ આપણે વાંચેલો છે એને અનુરૂપ આપણે 1/3 પાર્ટમાં બનાવવાનો છે। અને કેટલીકવાર એવું હશે 2-3 વાક્યો ભેગા કરીને એને શોર્ટમાં બનાવવાનો અને જો એક શબ્દથી ચાલતું હોય તો આખું વાક્ય લખવાની ક્યાંય જરૂર નથી। તો જો ટાઇટલ છે મધર્સ લવ શીર્ષક આપીશું આપણે આખા પેરેગ્રાફનું। મધર્સ લવ ફોર હર સન બીંગ કોન્સ્ટન્ટ માતાનો પ્રેમ છે પોતાના બાળક ઉપર સતત વયા કરે છે અથવા તો સતત વર્ષેલો છે કોન્સ્ટન્ટ એટલે એકદાર હોય છે એ ક્યારે પણ વધતો પણ નથી કે ક્યારે ઘટતો પણ નથી। સરપાસિસ ઓલ અધર અફેક્શન્સ કે તેની સાથે બીજી લાગણીઓ પણ એની જોડાયેલી છે એટલે કહેવાનો અર્થ કે સુખમાં હોય કે દુઃખમાં હોય પણ માતાના પ્રેમમાં ક્યારે ફેરફાર થતો નથી। સન્સ મિસ્ટેક બાળક ભૂલ પણ કરે તો માતા ટોકે છે બધું જ કરે છે પણ એના પ્રેમમાં ઘટાડો નથી થતો। એન્ડ અધર મિસફોર્ચ્યુન્સ કેન નોટ બી કનેક્ટ કે કોઈ બીજી ઘટનાઓ બને છે તે પણ તેના પ્રેમમાં ક્યારે ઘટાડો કરતી નથી। વેન ધ વર્લ્ડ નિગ્લેક્ટ સેમ ઇન ઇઝ મિઝરી અને જ્યારે દુનિયા પણ તેનો તિરસ્કાર કરે છે અથવા તો તેના કામની અથવા કદર નથી કરતી અને એના દુઃખમાં વધારો કરે છે ધ મધર કન્ટિન્યુઅસ લવિંગ હિમ ત્યારે માતા છે સતત તેના ઉપર પોતાનો પ્રેમ વર્ષાવતી રહે છે એન્ડ મેક્સ એવરી સેક્રિફાઈસ અને પોતાના અંદર જે પણ છે એ દરેક વસ્તુનું કંઈક બલિદાન આપવા પણ તૈયાર હોય છે। સેક્રિફાઈસ એટલે બલિદાન આપવું। તો આ જ રીતે આપણે પણ શોર્ટમાં કઈ રીતે બનાવીએ છીએ તે જોવા માટે સૌથી પહેલાં તો આપણે જે આગળના નિયમો છે એક વાર ફરીથી તમે યાદ કરી દેજો કે સમરી રાઇટિંગ કેવી રીતે લખવામાં આવે છે અને તમારી જોડે પણ આવો જો હોમવર્કમાં તમને કહી દઉં છું કોઈ પણ એક પેરેગ્રાફ લેવાનો તમારે હોમવર્કમાં તમારી જોડે જે પણ ગ્રામર હોય એમાં એક ફકરો કોઈ પણ હોય તો એક ફકરો હોય ને એક આવું સમરી રાઇટિંગ જાતે લખવાનું સમરી રાઇટિંગ કોઈ પણ એક સમરી રાઇટિંગ લખવું છે તમારે જે હોય લખી શકો છો તમે। હવે હું તમને ફરીથી એકવાર એના નિયમો સમજાવી દઉં છું। સૌથી પહેલાં સમરી રાઇટિંગ લખતા પહેલાં શું કરવાનું છે જે પણ ફકરો આપ્યો હોય એને ધ્યાનથી 2-3 વાર વાંચી નાખવાનો છે। જો તમે 2-3 વાર વાંચશો એટલે અમુક અમુક શબ્દો અમુક અમુક વાક્યો તમને યાદ રહી જશે કે આ ફકરામાં આવું કંઈક કહેવામાં આવે છે આવો મધ્યવર્તી અંદર મધ્ય વિચાર છે એ તમે જાણી લેશો। ત્યાર પછી એ સિવાયના કોઈ બીજા વિચાર હશે તો એ પણ તમને ખ્યાલ આવી જશે અને તેને તમે વિચારોને ક્રમમાં ગોઠવો। ત્યાર પછી ફકરાને આશરે કેટલા 60-70 શબ્દોમાં લખવાનું છે એટલે કે બીજા શબ્દોમાં આપણે કહીએ તો તમારા ફકરાને તમારે 1/3 પાર્ટમાં લખવાનો છે અને 1/3 પાર્ટમાં લખ્યા પછી તમારે આ જ ફકરાનું યોગ્ય શીર્ષક આપવાનું છે। તમારા ફકરામાં જેની જરૂર નથી તેવા પ્રસંગો હોય કે દ્રષ્ટાંતો તમને આપેલા હોય તો તેને તમારે અંદર ફકરામાંથી કાઢી નાખવાના છે। આખા ફકરાને તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં રજૂ કરવાનો છે અને જે જગ્યાએ તમને એવું લાગે કે માત્ર અહીંયા આટલા શબ્દોથી કે આટલાથી ચાલે એવું છે એક વાક્યથી ચાલતું હોય તો બીજા 2 વાક્યો લખવાની જરૂર નથી એટલે શોર્ટમાં લખીને તમે તમારા આ ફકરાને સમરી રાઇટિંગનો તૈયાર કરી શકો છો। એટલે હોમવર્કમાં સમરી રાઇટિંગ તમારી જોડે જે પણ હોય એ ફકરાને તમારે જાતે બનાવવાનું છે અને આવતા વિડીયોમાં આપણે આવો જ કોઈ એક નવો પોઈન્ટ્સ લઈને આવીશું અથવા તો નવો એવો મુદ્દો લાવીશું ગ્રામરનો જે તમે કદાચ નવો ભણો છો તેની ચર્ચા કરીશું જે અત્યાર સુધી ભણ્યા નથી બરાબર। તો અત્યાર સુધીમાં આજે તમે ધ્યાન રાખજો અને તૈયારી કરજો સમરી રાઇટિંગની।